જુઓ મિત્રો, હવે આપણે વાત કરીએ વાયરની અંદર વાત કરીએ આપણે બે સિંગલ બે સ્વિચ વડે બે લેબનું સ્વતંત્ર નિયંત્રણ, એટલે કે આ બે સ્વિચની મદદથી આપણે બે લેબનું સ્વતંત્ર નિયંત્રણ કરશું. સ્વતંત્ર નિયંત્રણ મતલબ ઇન્ડિવિજ્યુઅલ કંટ્રોલ ઓન ઓફ. ઓકે, આપણે વાત કરીએ હવે વાયરિંગ વિશેની. જોઈએ વાયરિંગ કેવી રીતે કરેલું છે. અહીંયા આપણે વાયરિંગનું કનેક્શન જોઈએ, કેવી રીતે વાયરિંગનું કનેક્શન કરેલ છે. જુઓ મિત્રો, આ વન વે સ્વિચ છે. ઓકે, S1 S2 લેમ્પ 1 લેમ્પ 2 ન્યુટ્રલ ફેઝ. ઓકે, હવે આપણે કનેક્શન કરીએ. ઓકે, આવો થાય. ઓકે, આ થઈ ગયું વાયરનું કનેક્શન. આ સિંગલ વે સ્વિચ છે, બે સિંગલ વે સ્વિચ છે, આ બે લેમ્પ છે. બંનેને આપણે સ્વતંત્ર રીતે ઇન્ડિવિજ્યુઅલ કંટ્રોલ ઓન ઓફ કરી શકીએ છીએ. હવે આપણે જોઈએ વાયરિંગ, જોઈ શકો છો. ઓકે, બંને લેમ્પ સાથે ચાલુ, સ્વિચ ઓન છે, જોઈ શકો છો. આ સ્વિચ ઓફ કરી તો લેમ્પ 1 ઓફ છે, લેમ્પ 2 ઓન છે, કારણ કે સ્વતંત્ર રીતે. ઓકે, હું આને બંધ કરી દઉં તો બંને લેમ્પ ઓફ, જોઈ શકો છો. આ ચાલુ. ઓકે, બરાબર છે. જો વાયરિંગ ની અંદર જોઈએ, ન્યુટ્રલ ને લેમ્પ 1 માંથી લેમ્પ 2 માં આપ્યું છે. ફેઝ ને આપણે S1 માં આપ્યો, S1 માંથી લૂપ કરીને S2 માં આપ્યો ફેઝ. ઓકે, અને S2 માંથી લેમ્પ 2 ને ઓફ વાયર આપ્યો, S1 માંથી લેમ્પ 1 નો ઓફ વાયર આપ્યો. ટુ વન વે સ્વિચ કંટ્રોલ બાય ટુ ઇન્ડિવિજ્યુઅલ લેમ્પ. ઓકે, બે સિંગલ બે સ્વિચ વડે બે લેમ્પનું સ્વતંત્ર રીતે નિયંત્રણ આપણે કરી શકીએ છીએ. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ. subscribe